ransomware virus જેનાથી દુનિયાભરમાં ખળભળાટ મચી ગયો છે પરંતુ વડોદરાના એક યુવાને આનું ટૂલ વિકસાવ્યું છે અને વડોદરાનું નામ રોશન કર્યું છે છેલ્લા ઘણા દિવસોથી રેન્સમવેર નામનો વાયરસ રાતોરાત બધાના સર્વર સહિત મેલ અને અન્ય ડેટાને એન્ક્રિપ્ટ કરી તેમની પાસે ખંડણી વસૂલવા લાગી છે તેનાથી આઈટીની દુનિયામાં ખળભળાટ વ્યાપી ગયો છે અને સૌ કોઈ પોતાના ડેટાને આ વાયરસથી કેવી રીતે સુરક્ષિત રાખી શકે તેના રસ્તાઓ શોધી રહ્યા છે ત્યારે દુનિયાભરમાંથી કદાચ એક બે યુવાને આનો ઉપાય શોધી કાઢી હોવાના અહેવાલ મળ્યા છે પરંતુ ગુજરાતમાં એકમાત્ર વડોદરાના એક યુવાને આનો ઉકેલ શોધી કાઢી ગુજરાત સહિત સમગ્ર ભારત દેશને ગૌરવ અપાવ્યું છે જેનું નામ છે મનન શાહ મનન શાહ પોતે એક સાયબર સ્પેશિયાલિસ્ટ છે અને પોતાનું આઈટી ફર્મ ધરાવે છે જ્યારથી મનન શાહને રેન્સમવેર વાયરસના એટેકની જાણ થઈ તે દિવસથી લાગ લગાટ રિસર્ચ કરી અંતે તેણે એક ટૂલ વિકસાવ્યું છે કે જેનાથી તમારા કોમ્પ્યુટર પર આ વાયરસ એટેક કરે અને તમારા ડેટા એન્ક્રિપ્ટ થાય ત્યારે આ ટૂલની મદદથી ખંડણી ચૂકવ્યા વગર તમારો ડેટા સુરક્ષિત રીતે બેકઅપ લઈ શકાય અને આ ટૂલ રેન્સમવેર વાયરસને માત આપવામાં પૂર્ણ સક્ષમ છે તેવું કુશ સાયબર સ્પેશિયાલિસ્ટ મનન શાહનું કહેવું છે મનનભાઈ આજે જે આજકાલ વાયરસ દરેક કોમ્પ્યુટરમાં આવે છે ઘણી બધી વસ્તુ હેક થઈ ગઈ છે ઘણું નુકસાન થયું છે ભારત સરકારની આખી દુનિયાનું નુકસાન થઈ ગયું છે એના માટે કંઈક આપણી પાસે એક નવો પ્રોગ્રામ તમે કંઈક તૈયાર કર્યો છે જેથી આ નુકસાન ઓછું થાય અને વસ્તુઓ પાછી પણ મળી શકે એ શું પ્રોગ્રામ છે થોડીક માહિતી તો હું તમને એકદમ સિમ્પલ પહેલા તો વાયરસ શું છે તમને એના વિશે વાત કરું વાયરસ વોનાક્રાય આના વાયરસનું નામ છે વોનાક્રાય બેઝિકલી શેડો બ્રોકર્સ નામના હેકરે એનએસએમાંથી ટૂલ ચોરેને અને આ ડેવલપ કરેલો છે સો આ વાયરસ એમને ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે મોકલીને અત્યારે હું વાત કરું તો ગ્લોબલી 3 લાખથી પણ વધારે સિસ્ટમોને એ લોકો અત્યારે હેક કરી ચૂક્યા છે અને $95,000 જે બિટકોઇન સ્વરૂપે એમને ઓલરેડી આનાથી પેમેન્ટ પણ અત્યારે લઈ લીધેલું છે એટલું બધું અત્યારે ઇન્ડિયામાં એ લોકો સક્સેસ નથી ગયા પણ આ ટૂલનો ઘણો બધો ઇફેક્ટ થાય છે અને રોજ નવી નવી સિગ્નેચર સુધીને રોજ નવા નવા અત્યારે રેન્સમવેર લોકો નીકાળતા હોય છે તો અત્યારે હું તમને આની વાત કરું અત્યારે હું તમને ઇન્ડિયામાં વાત કરું તો ઇન્ડિયામાં ઘણા બધી ગવર્મેન્ટ એજન્સીસ છે પ્રાઇવેટ એજન્સીસ છે અમારી પાસે પણ અત્યારે 15થી વધારે કેસીસ ઓલરેડી આવી ચૂકેલા છે ગવર્મેન્ટમાં વાત કરું તો અત્યારે તમને જીસ્વાન ગુજરાતની કનેક્ટિવિટી જે છે જીસ્વાને પૂરી બધી કનેક્ટિવિટી બંધ કરી નાખી હતી લાઈક કનેક્ટિવિટીના લીધે મ્યુનિસિપલ કોર્પોરેશન છે પોલીસ સ્ટેશન છે ઘણા બધાને નુકસાન થયું હતું અને એ વસ્તુ અત્યારે બચાવવા માટે અત્યારે પોરબંદર પોલીસ છે આંધ્રપ્રદેશ પોલીસ છે અને ઘણી બધી એમએનસી કંપનીઝ છે જે ઓલરેડી આનાથી હેક કરી ચૂકેલા છે એ લોકોને અમે બચાવવા માટે અમે આ ટૂલનો વિકસાવ્યું છે આ ટૂલ બેઝિકલી અમે એક સ્ક્રિપ્ટ બનાવેલી છે એ સ્ક્રિપ્ટ અમે અત્યારે રન કરીએ છીએ જે પણ અત્યારે સિસ્ટમ રીબૂટ અને કાં તો શટડાઉન ના થયું એ સિસ્ટમ પર જ આ ટૂલ અમારું વર્ક કરે છે અને બધી ઓપરેટિંગ સિસ્ટમને એ સપોર્ટ કરે છે એ સિસ્ટમમાં અત્યારે નાખ્યા પછી અમે જેટલી પણ ડિક્રિપ્શન ફાઇલ છે અમારો પ્રોગ્રામ એ વસ્તુને શોધે છે અને એમાં જે કી હોય છે એ કીને કમ્પ્યુટરમાંથી શોધીને એને ડિક્રિપ્ટ કરવાનો ટ્રાય કરે છે કઈ રીતે આ વર્ક કરશે તમારો જે આ ટૂલ્સ તમે જે બનાવ્યું છે કઈ રીતે કરશે કે બધા જ કોમ્પ્યુટરનું એ પરત લઈ આવશે કે કેવી રીતના હશે કેટલી ખામી થઈ હશે કેટલી ખોટ ગઈ હશે કઈ રીતનું ડેમેજ થઈ હશે તે પાછું હશે કયું ડેમેજ થઈ ગયું હશે લોસ થઈ ગયું હશે પાછું નહીં ઓકે અમારું ટૂલ બેઝિકલી 2 દિવસ પહેલા વિન્ડોઝ એક્સપી માટે તો આ ટૂલ ઓલરેડી શોધાઈ ચૂકેલું હતું અમે એના પછી અત્યારે વિન્ડોઝ 7 વિન્ડોઝ સર્વર છે અને વિન્ડોઝ એક્સપી પણ છે એના માટે અમે આ ટૂલ ડેવલપ કરેલું છે અને આ ટૂલ બેઝિકલી મેં તમને જે પહેલાં પણ વાત કરી કે રિસ્ટાર્ટ કાં તો શટડાઉન ના થયો એ કોમ્પ્યુટર પર 100% તો નહીં કહ્યું પણ 99% તો એ વર્ક કરશે જ અમારી સિસ્ટમ પર એ પછી ગમે તેટલું અત્યારે ઇફેક્ટેડ હોય એની સાથે અત્યાર સુધી આપણે એવું આ તમે જે શોધ્યું ત્યાર પછી તમે કંઈક એવું કર્યું છે કે જેનાથી બેઝિકલી અમારી પાસે અત્યારે હું તમને એની જ વાત કરું તો અમારી પાસે જેટલા પણ કેસીસ આવેલા એમાંથી 30 કમ્પ્યુટરમાંથી અમે ઓલરેડી 12 કમ્પ્યુટરમાં અત્યારે વાયરસ કાઢી નાખ્યો છે બીજી બધી સિસ્ટમ ઓલરેડી શટડાઉન અને એની પ્રોસેસ એકચ્યુઅલી બંધ થઈ ગઈ હતી તો અમે સિસ્ટમને રિટ્રીવ નથી કરી શક્યા પણ જેટલી પણ બચેલી સિસ્ટમમાંથી અત્યારે અમે કર્યા છે અને બીજી પણ કમ્પ્યુટર્સને જે પણ કંપની છે એ બધા કમ્પ્યુટર્સમાંથી અમે રેન્સમવેર કાઢવાનો ટ્રાય કરી લીધા છે શું દર્શકોને એ જણાવશો કે આ વાયરસ આવી ગયો હોય તો પોતાના કોમ્પ્યુટરને કે સિસ્ટમને એમાં સિમ્પલ બે પ્રોસેસ બે સ્ટેપ લેવાના છે તમારે કાં તો એ કમ્પ્યુટરને તમે શટડાઉન ના કરો અને રિસ્ટાર્ટ નહીં કરો જો તમારી સિસ્ટમમાં ઓલરેડી વાયરસ આવી ગયો હોય તમારા ડિસ્પ્લેમાં મેસેજ બતાવતો હોય તો એના માટે શું કરવાનું છે અમારા નંબર છે એ નંબર પર તમે કોલ કરો અમે તમને એ ફ્રી ઓફ કોસ્ટમાં અમે તમને એ વસ્તુ રિકવરી કરી આપીશું સેકન્ડ છે કે તમે કોઈ પણ એ બધી જે થઈ ગયું છે ત્યારે તમે વર્ક સ્ટોપ કરી દો એ જે પણ પ્રોસેસ છે એના બીજા કોઈ પ્રોગ્રામમાં કે અધર કોઈ પણ વસ્તુમાં એ પ્રોસેસને તમે મૂવ ના થવા દો મનોજભાઈ બહુ સારી વાત છે તમે આટલો મોટો પ્રોગ્રામ બનાવીને જે આજે મદદરૂપ થાવ છો અને ફ્રીમાં મદદ કરો છો
તમે ગુજરાત સરકાર કે ભારત સરકાર જોડે કોઈ આ બાબતમાં ચર્ચા કરી કે અમે આ શોધ્યું છે તેનાથી ઘણો બેનિફિટ થઈ શકે? નહીં, અમે આ ટૂલ લખ્યું આજે જ, અમે કમ્પ્લીટલી રિસર્ચ અને એ થયું, એના પછી અમે અમે કોન્ટેક્ટ, અમે ગવર્મેન્ટ માટે ઓલરેડી અમે વર્ક કરી ચૂક્યા છે ઘણા બધા વર્ષથી, અને ગવર્મેન્ટ સાથે અમે સંકળાયેલા છે. તો અમે ગવર્મેન્ટને, અમારો સૌથી પહેલો એ છે કે ગવર્મેન્ટની જેટલી પણ સિસ્ટમ આ થઈ હોય, ગવર્મેન્ટની બધી સિસ્ટમોને અમે રિમૂવ કરી. અત્યારે ભારતની અંદર કેટલા જગ્યાએ આવો વાયરસ એટેક કર્યો છે અને કેટલું નુકસાન થશે? ભારતની અગર હું તમને ખાલી ભારતની, પૂરા ગ્લોબલીમાં 3 લાખથી પણ વધારે અગર ભારતની વાત કરું તો મે બી 25,000થી વધારે કમ્પ્યુટર્સ પર અત્યારે આ ઇફેક્ટ થઈ છે. એમાં ગવર્મેન્ટ સેક્ટર થોડું વધારે લોકોએ કવર કરેલું છે. તો આ બધું જ આપણને પાછું રિકવર કરી શકે છે? આ પ્રોગ્રામ તમારો એવો છે કે જેનાથી આ બધું રિકવર થઈ શકે ને રિપેર કરી શકાય? હા, તમે રિકવર કરી શકશો. મેં તમને ખાલી જે બે પોઈન્ટ કીધા, એ બે પોઈન્ટ હશે તો આપણે 100% એ વસ્તુ રિકવરી કરી શકીએ. તમારું કમ્પ્યુટર રિસ્ટાર્ટ કે શટડાઉન ના થયું હોય અટેક થયા પછી, અને એ જે પ્રોસેસ તમારા કમ્પ્યુટરમાં જે મેમરી પ્રોસેસ વર્ક થતી હોય, એ મેમરી પ્રોસેસને તમે બીજી કોઈ જગ્યાએ, બીજા કોઈ એપ્લિકેશનમાં એ વસ્તુ મૂવ ના થતી હોય. શું આ વાયરસ કમ્પ્યુટર કે સિસ્ટમમાં જ નુકસાન પહોંચાડે છે કે મોબાઈલ કે એની અંદર ટેબ્લેટમાં પણ આ? અત્યાર સુધી તો રિસર્ચરે આ બેઝિકલી કમ્પ્યુટર સુધી જ પહોંચ્યો છે, પણ તમે જે વસ્તુ સારું થયો એ પોઈન્ટ તમે વાત લાવી, હવે મોબાઈલ સુધી પણ પહોંચવામાં વાર નથી. ઇવન મોબાઈલ નહીં, ઘણી બધી ઇકોમર્સ વેબસાઇટ છે કે મોટી વેબસાઇટ છે, એના જે ડેટાબેઝ હોય છે હોસ્ટિંગ સર્વર પર, એ હોસ્ટિંગ સર્વર પર પણ આ અટેક થવામાં કોઈ વાર નથી. લાઈક હું તમને વાત કરું રિસેન્ટલી તો ઝોમેટોનું ગઈકાલે સર્વર હેક થયું, જેમાં 17 મિલિયન યુઝર્સના ડેટા બ્રીચ થયું. તો એ વસ્તુ હેક થયેલા ડેટાને, આ રેન્સમવેર અટેક પણ બધા ડેટાને, અત્યારે 120 યુઝરમાંથી 70 કરોડ જ ગયા છે ને, એટલું જ નુકસાન થયું છે. અને બેઝિકલી ઝોમેટોમાં પણ અગર વાત કરું તો એ લોકોના પાસવર્ડ હેશ સ્વરૂપે હતા, તો એ પાસવર્ડ અત્યારે નથી, એ વસ્તુ હેક થયા. અમારી સિસ્ટમ, મેં તમને કીધું 100% તો નહીં પણ 99% અમે વસ્તુ રિકવરી કરી આપીશું. જ્યારે આ વિશે વડોદરાના બરોડા આઈટી એસોસિએશન એટલે કે બીટાના પ્રમુખ હિતેશ પટની સાથે વાત કરી તો તેઓ જણાવ્યું હતું કે હું પોતે પણ આ વિશે મનન સાને મળ્યો છું અને તેણે આ જાણકારી અમને આપી છે, અને આ ટૂલ ખરેખર કારગર છે અને વડોદરાના યુવાને ગુજરાતનું અને વડોદરાનું નામ રોશન કર્યું છે, એનો અમને ગર્વ છે. સી બેઝિકલી રેન્સમવેર એટલે એના સિમ્પટમ્સ એવા છે કે એ આઈધર ઇમેલ થ્રુ અથવા વેબસાઇટ થ્રુ આ એક સ્ક્રિપ્ટ હોય છે, અને આ સ્ક્રિપ્ટ તમારા કોમ્પ્યુટરમાં ઇમેલ થ્રુ અથવા વેબસાઇટ થ્રુ એન્ટર થાય છે, અને એ સ્ક્રિપ્ટ એક્સપ્લોર થાય એ પછી એ તમારી જેટલી ડેટા ફાઇલ હોય છે એને એન્ક્રિપ્ટ કરી નાખે છે. એન્ક્રિપ્શન એટલે વન ટાઈપનો કોડ હોય છે જે તમારો જે રેગ્યુલર ડેટા હોય એને લોક કરી નાખે છે. હવે એ તમારો ડેટા પાછો લેવા માટે એને ડિક્રિપ્ટ કરવો પડે, એટલે જે લોક માટેનો જે કોડ નાખેલો હોય છે એ કાઢવો પડે. અને મેં જે મનન શાહનું જોયેલું છે એના પાસે આ ડિક્રિપ્શન ટૂલ છે કે જેના થ્રુ એ તમને આ કોડ કાઢીને આપે છે, અને તમારો જે ડેટા હોય એ એઝ યુઝ્યુઅલ તમને પાછો મળે છે. એ ગુજરાતમાં તમે પ્રથમ કહી શકો એને. આપણી જે સરકારી કેટલીક કચેરીઓ છે ત્યાંના સર્વર પણ ખોટાયા છે, તો શું એનો કોઈ મનનો કોઈ સંપર્ક કર્યો છે તમારા ધ્યાનમાં? મારા ધ્યાન મુજબ લગભગ 20-25 લોકોએ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી મનન શાહનો કોન્ટેક્ટ કરેલો છે અને એ લોકોને સર્વિસ આપી રહ્યો છે. તો આ રીતના જે ગુજરાતનો યુવાન છે જેણે આ રેન્સમવેર અટેક શોધ્યો છે એનું જે તોડ કાઢ્યો છે, તો એના વિશે તમારું શું મંતવ્ય છે, તમે શું સંદેશ આપો? સી આના માટે વર્ષોનું રિસર્ચ જોઈએ. સાયબર સિક્યુરિટીમાં જે લોકો કન્ટિન્યુઅસ કામ કરતા હોય છે એ લોકોને આ રેન્સમવેરના શું સિમ્પટમ્સ હોય એ જાણીને પછી આનો એ લોકો રસ્તો કાઢતા હોય છે, એટલે રિસર્ચ બહુ ઇમ્પોર્ટન્ટ છે આની અંદર, અને વર્ષોની મહેનતથી આ કાઢી શકે. મનન શાહ એ આપણા વડોદરાનો જ નાગરિક છે, અને વડોદરાનો અને ગુજરાતનો આ રીતનો શોધ કરતા આપણા વચ્ચે રહ્યો છે, એ આપણા વડોદરા શહેર અને ગુજરાત રાજ્ય માટે એક ગૌરવની ઘટના છે, અને આપણે સૌ એનાથી ગૌરવાન્વિત છે. ઉલ્લેખનીય છે, ગુજરાત સરકારની વેબસાઇટ પણ રેન્સમવેર વાયરસ એટેકને કારણે બંધ કરાઈ હતી, અને વડોદરાની પણ કેટલીક સરકારી કચેરીઓમાં આ વાયરસે એટેક કર્યો હતો, ત્યારે વડોદરા સહિત 20 જેટલી સરકારી એજન્સીઓને મનન શાહનો આ વાયરસના નિકાલ માટે સંપર્ક કર્યો છે.